નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ। આઈસીઈ એકેડમીમાં 15મી ઓગસ્ટની ભવ્ય ઉજવણી કરવામાં આવી। આ પ્રસંગે એકેડમીના બાળકોએ દેશભક્તિથી ભરપૂર વિવિધ સુંદર પરફોર્મન્સ અક્ષર સિટી ડભોઈ રોડમાં રજૂ કરી સૌનું મન જીતી લીધું હતું। બાળકોના ઉત્સાહ, પ્રતિભા અને સુંદર રજૂઆતોને ઉપસ્થિત સૌએ ખૂબ પ્રશંસા કરી હતી। બાળકોની મહેનત અને પ્રતિભાને બિરદાવવા માટે તેમને સુંદર ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા। આ સમગ્ર કાર્યક્રમ દ્વારા બાળકોમાં દેશપ્રેમ, આત્મવિશ્વાસ અને રાષ્ટ્રીય ભાવનાનો સુંદર સંદેશ પ્રસર્યો હતો। આમ આઈસીઈ એકેડમીમાં 15મી ઓગસ્ટની ઉજવણી આનંદ, ઉત્સાહ અને દેશભક્તિના માહોલ વચ્ચે સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી।